બધું થઈ ગયું તો પછી હજી ઓલો તમારો દાન જ કહેવાય ને 2 બાજુ હવે ન નાખતા બસ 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 તૈયાર જ છે આવો ચાલો વાહ ત્યાં આવું લ્યો ને આવું અરે વાહ ભાઈ વાહ આ બાકી રહી જાઓ તમે બાકી રહી જાઓ અરે વાહ મજા આવી ગઈ ને હા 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 અરે વાહ વાહ તમને તો સરસ આવડે હા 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 યાર અહીંયા નાસ્તો કર્યો